हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। आज हूँ तमारी सामे शेर करवानी छूं एकदम क्रिस्पी अने खावामां पोची ચોળાફળીની રેસીपी। આજે આપણે બનાવીશું ગુજરાતીઓનો મનપસંદ નાસ્તો ચોળાફળી। જેવી ચોળાફળી બહાર લારી પર મળે છે એવી જ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી ચોળાફળી ઘરે બનાવવી ખૂબ જ સરળ છે। અને સાથે જ આપણે ચોળાફળી સાથે સ્પેશિયલ ચટણી અને મસાલો કેવી રીતના બનાવવા તે પણ આપણે આગળ જોઈશું। તો વિડીયો તમે અંત સુધી જોજો। જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। તો ચલો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ચોળાફળી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં ક્રિસ્પી ચોળાફળી બનાવવા માટે આપણે એક તપેલીમાં અડધો કપ પાણી ગરમ મૂકીશું। તેમાં સ્વાદ અનુસાર નિમક નાખીશું। નિમકને પાણીમાં ઓગાળી લઈએ। પાણી આપણે વધારે ગરમ કરવાનું નથી, થોડુંક મીડિયમ પાણી આપણે ગરમ કરીશું। પાણી ગરમ થઈ ગયું છે તો તેમાં આપણે 2 ચમચી તેલ નાખીશું। હવે આપણે ચોળાફળી બનાવવા માટે લોટ બાંધી લઈએ। તો લોટ બાંધવા માટે મેં અહીંયા મોટું વાસણ તૈયાર કર્યું છે। તેમાં 1 કપ ચણાનો ઝીણો લોટ નાખીશું, જે ભજીયાનો આવે તે, અને અડધો કપ અડદનો ઝીણો લોટ નાખીશું। તેને આપણે ચાળણી વડે ચાળી લઈએ। પોણી ચમચી આપણે ખાવાના સોડા નાખીશું અને બધું સારી રીતના ચાળી લઈએ। હવે આપણે નિમક અને તેલવાળું ગરમ પાણી કરેલ છે તે થોડું થોડું નાખતા જઈશું અને કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈએ। વાસણમાં નીચે લોટ ચોંટી ગયો છે તેને આપણે ચમચા વડે કાઢી લઈશું। તેલવાળો હાથ કરીને લોટને આપણે થોડો મસળી લઈએ આ રીતના। લોટને ઢાંકીને 15 મિનિટનો રેસ્ટ આપીએ। લોટ રેસ્ટ કરે છે ત્યાં આપણે ફટાફટ ચોળાફળીનો મસાલો તૈયાર કરી લઈએ। તો એક બાઉલમાં અડધી ચમચી સંચળ પાવડર નાખીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું, અડધી ચમચી આમચૂર પાવડર, ચપટી મરી પાવડર, સાથે સ્વાદ અનુસાર નિમક નાખીશું અને બધો મસાલો સારી રીતના મિક્સ કરી લઈએ। સંચળ પાવડર આપણે નાખ્યો છે એટલે નિમક પ્રમાણમાં ઓછું નાખ્યું છે। 15 મિનિટ થઈ ગઈ છે તો આપણે લોટને જોઈ લઈએ। તો અત્યારે લોટ આપણો પીળો છે, તેને જેટલો મસળશો તેટલો જ લોટનો કલર બદલી જશે અને લોટ એકદમ સોફ્ટ થઈ જશે। લોટના 2 ભાગ પાડીને એક ભાગના લોટને આપણે પ્લેટફોર્મ ઉપર તેલ લગાવીને ટીપી લેશું। આ રીતના દસ્તાથી લોટને ટીપીશું એટલે લોટ સોફ્ટ બનશે। જેટલો લોટને સારી રીતના ટીપશો એટલી જ તમારી ચોળાફળી ફૂલશે। લોટને ટીપવો ના હોય તો તેને મસળો તો પણ ચાલે, પણ આ રીતે જૂની ટ્રેડિશનલ રીતથી ટીપીને બનાવીએ તો ચોળાફળી એકદમ ફૂલેલી અને સાથે પોચી પણ બનશે। ચોળાફળીના લોટને આપણે 7 થી 8 મિનિટ સતત મસળવાનો છે। આ રીતના તમે પરફેક્ટ માપ લઈને ચોળાફળી બનાવશો તો તમારી ચોળાફળી પણ આવી જ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બનશે। લોટને મસળવાની બીજી રીત પણ હું તમને બતાવું। તો પ્લેટફોર્મ ઉપર તેલ લગાવીને આ રીતના એક હાથથી લોટને ખેંચવાનો અને ભેગો કરવાનો, ખેંચવાનો અને ભેગો કરવાનો। આ રીતના પણ મસળીને ચોળાફળી બનાવી શકાય। ચોળાફળી બનાવવામાં લોટને મસળવાની જ ખૂબી છે।
બાકીનો લોટ છે તેને પણ આપણે આ રીતના દસ્તાથી સારી રીતના મસળી લઈએ. હવે આ રીતના ખેંચીને પાછો મસળશું. ને હવે તેનો રોલ વાળીશું. તો તમે જોઈ શકો છો લોટનો કલર બદલી ગયો છે, લાઈટ પીળો કલર થઈ ગયો છે. આ રીતના રોલમાંથી ચપ્પા વડે લુવા તૈયાર કરી લઈએ. 1 ઇંચથી થોડી નાની સાઈઝના લુવા તૈયાર કરીશું. તમે દોરાની મદદથી પણ લુવા તૈયાર કરી શકો છો. લુવા આપણા તૈયાર થઈ ગયા છે. તો તેમાં થોડું તેલ અને કોરો અડદનો લોટ છાંટીને મિક્સ કરી લઈએ, એટલે લુવા એકબીજા સાથે ચોંટે નહીં. લુવામાંથી હવે આપણે પાટલું અને વેલણની મદદથી ચોળાફળી વણી લઈએ. તો ચોળાફળીને તમે પ્લાસ્ટિક ઉપર પણ વણી શકો છો. તો આ રીતના અડદના લોટથી કવર કરીને આપણે ચોળાફળી વણીશું. અડદના લોટની જગ્યાએ તમે મેંદાનો લોટ કે ચોખાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. ચોળાફળીની રોટલીને એકદમ સરસ પાતળી વણીને તૈયાર કરવાની છે. તેની થિકનેસ આવી રાખવાની છે. તો આ રીતના આપણે બધી ચોળાફળી વણી લઈએ. જેટલી પણ રોટલી આપણે વણીને તૈયાર કરીએ એને કોટનના કપડા ઉપર આ રીતના મૂકી દઈશું અને એકની ઉપર એક રોટલી આ રીતે મૂકતા જવાનું છે. સુકાઈ ના જાય એનું ધ્યાન રાખવાનું છે. આ રીતે બધી રોટલીઓ બની જાય પછી એમાંથી એક રોટલી લઈ અને બાકીની રોટલીને આપણે ઢાંકી દઈશું અને એને આ રીતે કટ કરીશું. એને પૂરેપૂરું કટ નથી કરવાનું, એનો ઉપરનો અને નીચેનો ભાગ આપણે જોડાયેલો રાખીશું, જેથી કરીને એને તળવામાં આસાન રહે. આ રીતના આપણે બધી ચોળાફળી કટ કરી લઈશું. ચોળાફળીને તળવા માટે મેં પહેલાં તેલ ગરમ મૂકી દીધું હતું. તો તેલ ગરમ થયું છે કે નહીં તે આપણે ચેક કરી લઈએ. ચોળાફળીને કટ કરતા જઈશું અને તળી લઈશું. ધીમાથી મધ્યમ તાપ ઉપર આપણે તળીશું. ચોળાફળી સરસ ફૂલી જાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. બીજી બાજુ પણ એને તળી લઈશું. ચોળાફળી આવી રીતના સરસ આછા બદામી કલરની અને ક્રિસ્પી થઈ જાય એટલે તેને આપણે પ્લેટમાં લઈ લઈશું. આ રીતના આપણે બધી ચોળાફળીને તળી લઈશું. ચોળાફળી સરસ રીતના તળાઈ ગઈ છે. તો ઠંડી થાય એ પછી તમે આને હાથથી આ રીતે અલગ કરી શકો છો. આપણે આના ઉપર કાપા પાડ્યા હોય એટલે તળ્યા પછી આસાનીથી છૂટી પડી જશે. બનેલી ચોળાફળી એકદમ આવી ક્રિસ્પી બને છે. એ ઠંડી થાય પછી તેને ડબ્બામાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. ચોળાફળી સાથે ખાવા માટે ચટપટી ચટણી તૈયાર કરી લઈએ. તો તેના માટે એક કડાઈમાં 2 ટેબલસ્પૂન ચણાનો લોટ લેશું. 1 કપ પાણી લેશું. લોટને પાણીમાં સારી રીતના મિક્સ કરી લઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 5-1 મિનિટ જેવું સતત આપણે હલાવીશું.
અને મિશ્રણ ઘટ થાય ત્યાં સુધી પકાવીશું. તો મિશ્રણ ઘટ થઈ ગયું છે અને તેની થિકનેસ આવી રાખવાની છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સાઈડ ઉપર ઠંડુ થવા માટે રાખી દઈએ. હવે આપણે લીલી ચટણી તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા લીલા ધાણા ભાજી, ફોદીનાના પાન, આદુ અને લીલા મરચાં તૈયાર કર્યા છે. તો લીલા મરચાં આવા તીખા હોય તેવા આપણે પસંદગી કરવાની, કારણ કે ચોળાફળી સાથે તીખી ચટણી હોય તો જ ખાવાની મજા આવે. મિક્સર જારમાં બધી સામગ્રીને નાખીશું. ચપટી મરી પાવડર નાખીશું અને સ્વાદ અનુસાર નિમક નાખીશું. ફોદીનાનો કલર અને સ્વાદ જળવાઈ રહે તે માટે બરફના 2-3 ટુકડા નાખીને પીસી લઈએ. ચટણી સરસ રીતના પીસાઈ ગઈ છે, તો એને ઉકાળેલા ચણાના લોટમાં ઉમેરી દઈએ. અને સારી રીતના મિક્સ કરી લઈએ. આપણે જે મસાલો બનાવ્યો હતો તેને આપણે ચોળાફળી પર છાંટી દઈએ. હવે આ એકદમ સરસ ટેસ્ટી અને ચોળાફળી સાથે તેની ચટણી બનીને તૈયાર છે. તો તમે પણ દિવાળી પર આ રીતના પરફેક્ટ માપ લઈને ચોળાફળી બનાવશો તો આવી ફૂલેલી અને ક્રિસ્પી બનશે. તો સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય. જય શ્રી કૃષ્ણ.